બચુડાનો બાપા, મારા દીકરાની ડોશી. બાપુ બાપુ ઉદયપુરના ગોર બાપા આવ્યા છે. પધારો પધારો મહારાજ પધારો. જય એકલિંગજી. જય એકલિંગજી. ઉદયપુરના મહારાણાએ એમના કુમારના સગપણની ચુંદડી મોકલાવી છે અને કહ્યું છે કે જાન આવતી પૂનમે આવશે. સગપણની ચુંદડી? હા, તમે યુદ્ધમાં હતા ત્યારે મેં તેજપાના સગપણનું નારિયેળ ઉદયપુર મોકલાવ્યું. ખૂબ સારું કર્યું. યુદ્ધમાં પણ મને તેજલની ચિંતા રહ્યા કરતી હતી. અરે મહારાણાનું કુળ તો આખા મારવાડનું મુગટમણી છે. મહારાણા શ્રીને અમારા ઝાઝા કરીને જોહાર કહેજો અને કહેજો કે સગપણની ચુંદડી અમે વધાવી લીધી છે. સાંગા, પુરોહિતજીના જમવાની વ્યવસ્થા કરો. જેવો હુકમ. પધારો. પધારો પધારો. અરે ગોરબાપા, બોલો ભોજન માટલું લેતો? લજપત્તા લાડુ, દૂધપાક પૂરી, પૂરી ભજીયા, કે પછી આજે ઉપવાસ છે? ગોરબાપા, આને પ્રસાદ લેવા ન બોલાવતા, નકર પીઠો હંધુય જાપતી જશે અને તમને હાથે હાથનો ઉપવાસ કરાવશે. જોયું ગોરબાપા, આપણી બાયડીનું હેત. શું હા પડો છો? આ તમારી બાયડી નથી, મારા એકલાની છે. હાલો હાલો જટ, મારે હજી હક પણના ગોળ દાણા વેચવા છે. મીઠાઈ ખાઓ. अरे लो भाई, लो लो लो, मेरी बेटी की सगाई हुई है. ખાન, અરે ભાઈ ક્યાં વાત હે? તેની ખુશીને મીઠાઈ બાંટો છો? सलावत खान जी, मारी बेटी ની સગાઈ થઈ છે. अरे बड़ी खुशी की बात है. खुदा जोड़ीने सलामत रखे. अरे आप भी मुंह मीठा करो. जरूर करेंगे माशाअल्लाह. પણ સગાઈ કોની સાથે કરી? ઉદયપુર ના રાણાના કુમાર સાથે. નૌશેર ખાન, આપ શું બકો છો? હુઝુર, મારી દીકરી તેજલની સગાઈની વાત કરું છું. તેજલ? હા, અમરસિંહની બેટી. આપણી પણ બેટી કહેવાય. બેટી અમરસિંહની. અમરસિંહની બેટી. બેટી અમરસિંહ તેજલની સગાઈ. તેજલ! આલિજા, શાદી બારાતની મીઠાઈમાં પણ કોઈ અજબની મીઠાશ હોય છે. અને આ તો અમરસિંહની બેટીની સગાઈની મીઠાઈ છે. माँ बदौलत की खिदमत में गुलाम आदाब बजा लाता है. સલાવત ખાન, તમે સાંભળ્યું? અમરસિંહની બેટીની સગાઈ થઈ. जी हाँ आलमपना. લો કરો ભૂમિ કરો. आलमपना, सगाई कोनी સાથે કરી? એ જાણી આપણે શું કામ છે? અમરસિંહ બાદશાહ સલામત ને જાણ કરવી જોઈએ. મલિક આલમ, અમરસિંહ સલ્તનતના એક જવાબદાર સિપાહ સાલાર છે. તેમણે એવે ઠેકાણે બેટીનું સગપણ કર્યું છે જેથી શાહી ખાનદાનની શાન. તમે શું કહેવા માંગો છો? એ કે અમરસિંહે બેટીનું સગપણ ઉદયપુરના કુંવર સાથે કર્યું છે. મતલબ એ જ કે આપણા દુશ્મનને ત્યાં સગપણ કરી અમરસિંહે મુગલ ખાનદાનનું મોટું અપમાન કર્યું છે. અમરસિંહને સંદેશો આપો કે કાલે શાહી દરબારમાં હાજર થાય. જેવો હુકમ. આલમપના, ઉદયપુરના મહારાણાના કુંવર સાથે મારી દીકરી તેજબાના સગપણ પાછળ કોઈ ભેદી રમત નથી. રમત તો અત્યારે મારી સાથે રમાઈ રહી છે. અરે આ સવાલ આપ મને એકલાને બોલાવીને પણ પૂછી શક્યા હોત. ખર્યા દરબારમાં આપે આ સવાલ પૂછી એક રાજપૂતને અન્યાય કર્યો છે. અમરસિંહ, ઉદયપુરનો રાજકુમાર શાદી કરવા બારાત લઈ શું અહીં આવશે? તમે જાણો છો કે રાણા સાથે શાહી ખાનદાનને જૂના વેર છે. જાણું છું નામવર. જાણું છો, છતાંય સગપણ કર્યું. મારી કુંવરીના લગ્ન નાગોરમાં મારી જાગીર છે, ત્યાં જઈને હું કરીશ. અમરસિંહ, એ જાગીર તમને બાદશાહ સલામત તરફથી ભેટ મળી છે, એને ભૂલશો તો તમે સાંભળી લો સલાવત ખાન. અમરસિંહ રાઠોડની કુંવરીના લગ્ન હવે ઉદયપુરના પાદરમાં લગ્ન મંડપ રોપીને કરશે. અમરસિંહ, જબાન પર કાબુ રાખો. તમે શાહી તખ્તના ચાકર છો. એટલે તો આટલી અદબ રાખીને વાત કરું છું. આલમપના, શાહી તખ્તનો ચાકર અમરસિંહ છે, એનો પરિવાર નહીં. મારા દીકરા દીકરીના સગપણ ક્યાં કરવા એ મારી મરજીની વાત છે. અમરસિંહ, શાહી તખ્ત સામે મત ઝુકાવીને વાત કરો. સલાવત ખાન, અન્યાય સામે અમરસિંહ રાઠોડનું મસ્તક કદી ઝૂક્યું નથી અને ઝૂકશે નહીં. અમરસિંહ રાઠોડ, તમારી જબાનમાંથી બગાવતને દુર્ગંધ આવે છે. બગાવત? બગાવત અને અમરસિંહ? શહનશાહ હિંદ,
મારે જો બગાવત જ કરવી હોત તો કંદહારના કિલ્લા પર મુગલિયા સલ્તનતનો નહીં પરંતુ અમરસિંહ રાઠોડનો રાષ્ટ્રધ્વજ ફરકતો હોત. કંદહારની જીતની કીર્તિ તમારી એકલાની તલવારી નહીં, પણ શાહી સેનાના બહાદુર યોદ્ધાને આભારી છે. સલાવત ખાન સેનાની તલવારની તાકાત એટલે સેનાપતિ. અમરસિંહ, તમારી જબાન પર શાહી તલવારને ખુમારી બોલે છે. શહનશાહ હિન્દુસ્તાન, સોગંદ છે મને માં ભવાનીના. આજથી અમરસિંહ રાઠોડ મુગલિયા સલ્તનત માટે હથિયાર નહીં ઉપાડે. આ ભર્યા દરબારમાં હું પ્રતિજ્ઞા કરું છું, મારી કુંવરીના લગ્ન હું અહીં જ કરીશ અને એ પણ નગારે ઘાવ દઈને. હા, લે. સલાવત ખાન, આજથી અમરસિંહ શાહી સેનાનો સેનાપતિ નહીં, મુગલિયા સલ્તનતનો કૈદી છે. શાહી ફરમાન સિવાય અમરસિંહ ક્યાંય જાય નહીં. એની જવાબદારી હું તમને સોંપું છું. આલમપના, માં કહે તો ખરી, મારી એ પ્રતિજ્ઞા તું ક્યારે પૂરી કરીશ? માં અંબા ભવાની, સોનલદે, પૂરી થવાનો સમય માં અંબા ભવાની સામે ચાલીને આપ્યો છે. અરે મેં બાદશાહની ચાકરીને લાત મારી દીધી. ખમ્મા રાવજીને સલાવતનું માથું હવે સલામત નથી. સાંગા સાંગા સાંગા, તેજબાના લગ્નનો મંડપ રોપાવો, ગુલાલ ઉછાળો, ધોલને શરણાઈઓ વગાડો. બચાવો બચાવો, એ મરી ગઈ, બચાવો, એ બચાવો, કોક મને બચાવો. બચાવો, આ મોટી મૂછો વાળાથી કોક બચાવો. મોટી મૂછો મેનાવતીનો અવાજ કોઠારમાંથી ક્યાંથી? મેના, અરે ઓ મેના, એ સાંગા, હું હલવાણી જ બચાવો મને. મારા પીછા મારી હવે ટગર ટગર ડોળા કાઢે છે. તું કાઢ્યો છે? એ ડોળા કાઢે છે. ઓહો, ડોળા કાઢે છે. આજ તો હું એના ડોળા ફોડી નાખીશ. ઉગાડ ઉગાડ, કમાલ ઉગાડ. ફર્યું, હે? ફર્યું. હું ભર્યું. મને બટકું ભર્યું. ઓહો, હું જીવતા મારી બાયડીને બીજો કોક બટકું મળે એમ? આજ તો હું એને જીવતો નહીં રહેવા દઉં. મેનાવતી, આવું છું તારી પાસે આવું છું. આજ તો એક નિરાધાર અબડાની વારે વીર સાંગાજી દોડે છે. આજ તો કાતો દુશ્મન નહીં, કાતો વીર સાંગાજી નહીં. આવું છું મેનાવતી, આવું છું. બોલો વીર સાંગાજી નો કાપી નાખો, કટકે કટકા કરી નાખો. ક્યાં થઈ મૂછવાળા ક્યાં છે? એ તારી તલવારની ઢીકે રોયા હસતા ગયા છે. પણ હું ક્યાંથી બોલો? એ હું અહીં ઉપર બેઠી છું. મારી ઠક કરીને બેઠી છું. આજ તો મીંદડીને બદલે તું શીકા ચડીને બેઠી. પણ મૂછવાળા ક્યાં છે? એ તારી ઢીકે હસતા ગયા છે. હંતાઈ ગયા છે. આમની કોણ? ના, આમની કોઈ આમની રાહ કોણ? નથી. ઓહો, દીકરા બાયડીના પેટના ના મરદો, કાયરના પેટના નીચ પાડે. મારા નીકળો કહું છું. આજ તો મારે તમારા બધાયના માથા વાઢીને ભાલે પરોવીને ટોકમાં રોકવાય. એલા પણ પેલા મને તો હેઠી ઉતાર. પેલા બાયડીને હેઠી ઉતારી લો, પછી તમારી વાત મૂછું વાળી દઉં. હેઠી ઉતાર, હેઠી ઉતાર. અરવેથી ઉતરજો. હેઠી પટ્ટીને કહું છું, શીકે સડીને બેઠી મેળીની જેમ. હેઠી ઉતાર. હવે વાહે આવતી રહે અને વાહેથી મને જોરથી ધક્કો મારે. કેમ? તને અંદર જતા બીક લાગે છે? બીક તો નથી લાગતી, બીક નથી લાગતી, પણ આ તો સુરાતનને કારણે મારું ધ્યાન તલવારમાં કેન્દ્રિત થયું હોય ને એટલે તું મને જોરથી ધક્કો મારીશ એટલે સીધો અંદર ઘૂસી જાય. ધક્કો માર. ક્યાં છે? અહીં તો કોઈ નથી. અરે ભાઈ મેનાવતી, અહીં તો કોઈ નથી. કોઈ નથી.
અરે મોટી મૂછો વાળા 3 છે. તું અહીં તો ખાલી મૂછે નથી. જે ઓલા બેટા તું ને આ રે હજુ અરે પણ આ તો ઉંદર છે. હા એ જ રોયા મને ક્યારના હેરાન કરતા હતા. હવે એક છોકરાની માં થયા પછી આવા ઉંદર થી ડરે છે? ના ના, આવા ઉંદર થી જવા દે એને ન મરાય. અને મારીએ ને તો મારી વીરતા લાગે. હાલ આપણે તેજબાના લગ્નના ગીત ગાવા જવાનું છે. હાલ એલા એ લગનના ગીત બાયડ્યું ગાય ભાયડા ને. તું એમ કર, તું જા તારા વીર પુત્ર નું ધ્યાન રાખજે. મારી હાટુ રોટલા ટીપી રાખજે. હું તો આ હાલી લગનના ગીત ગાવા. અરે પણ એ આય મને હાલૈડા ગાતો મૂકીને તું ગીત ગાવા ક્યાં આલી? એ વેવલી વા. મને બેટા